Subscribe to Hind Education 143 channel. સવાલ નંબર 1. માનવ શરીરનું કયું અંગ પાણીમાં તરી શકે છે? A. ફેફસા, B. માથું, C. કિડની, D. હાથ. તમારો સાચો જવાબ છે A. ફેફસા. સવાલ નંબર 2. મહાત્મા ગાંધીનો જન્મ ક્યારે થયો હતો? A. 1880, B. 1852, C. 1869, D. 1947. તમારો સાચો જવાબ છે C. 1869. સવાલ નંબર 3. બાબરે ભારત ઉપર કેટલી વખત આક્રમણ કર્યું હતું? A. 2 વખત, B. 5 વખત, C. 8 વખત, D. 3 વખત. તમારો સાચો જવાબ છે B. 5 વખત. સવાલ નંબર 4. વિદ્યુત બલ્બમાં કયો ગેસ ભરવામાં આવે છે? A. નાઇટ્રોજન, B. LPG, C. કાર્બન ડાયોક્સાઇડ, D. ઓક્સિજન. તમારો સાચો જવાબ છે A. નાઇટ્રોજન. તમારો છેલ્લો સવાલ છે તાજમહેલ કઈ જગ્યાએ આવેલ છે? A. જયપુર, B. દિલ્હી, C. ગુજરાત, D. આગ્રા. જો તમને આ સવાલનો જવાબ ખબર હોય તો કમેન્ટ કરો, અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, અને આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.